હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું કોઈપણ ફરસાણ સાથે સર્વ કરી શકાય એવી રાજકોટની ફેમસ ગ્રીન ચટણી। આ ચટણી વિદેશમાં પણ ખૂબ જ ફેમસ થઈ ગઈ છે કારણ કે ટેસ્ટમાં જે એટલી સરસ હોય છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે। ફક્ત 2 જ મિનિટ લાગે છે આ ચટણીને બનાવવામાં। આ ચટણીને તમે ફાફડા, ખમણ ગાંઠિયા, પાપડી ગાંઠિયા એ સિવાય કોઈપણ ચાટ બનાવવામાં પણ યુઝ કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક નાના મિક્સર જારમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 40 ગ્રામ જેટલા કાચા સિંગદાણા ઉમેરી દઈશું। સાથે જ આપણે એમાં અડધો કપ જેટલા એટલે કે 55 ગ્રામ જેટલા લીલા મરચાં ઉમેરીશું। મરચાં તમને વધારે પસંદ હોય તો તમે 60 થી 70 ગ્રામ જેટલા પણ ઉમેરી શકો છો। લીલા મરચાં તમને ચટણી જેટલી તીખી જોઈએ એ હિસાબથી તમારે ઉમેરવાના છે। અડધી ચમચી મેં આની અંદર મીઠું ઉમેર્યું છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું। 5 ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં લીંબુના ફૂલ ઉમેરીશું। લીંબુના ફૂલ તમારે આટલી ક્વોન્ટિટીમાં અડધી ચમચીથી વધારે નથી ઉમેરવાના, નહીં તો તમારી ચટણી જે છે એ જરૂર કરતાં વધારે ખાટી થઈ જશે। લીંબુના ફૂલની જગ્યાએ તમે 2 મીડિયમ સાઇઝના લીંબુનો રસ આની અંદર ઉમેરી શકો છો। હવે એમાં આપણે 1/4 કપ એટલે કે 50 ml જેટલું પાણી ઉમેરીશું અને સહેજ અધકચરું રહે એ રીતે આને પીસી લેવાનું છે। જો તમે લીંબુનો રસ નાખતા હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નથી, એમ જ એ પીસાઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુને મેં બરાબર પીસી લીધી છે અને સહેજ અધકચરી રહે એ જ રીતે આપણે એને પીસવાની છે। આ ચટણીને એક પ્લેટમાં પણ તમને હું કાઢીને બતાવું છું। આ ચટણી બનાવતી વખતે મરચાં મેં જે રીતના લીધા હતા તમારે એ જ રીતના લેવાના છે। નાના લવિંગિયા મરચાં કે વઢવાણી મરચાંનો આમાં યુઝ નથી થતો। આ ચટણી ટેસ્ટમાં ખાટી અને તીખી હોય છે। જો તમને થોડીક પતલી જોઈતી હોય તો તમે આમાં 1-2 ચમચી પાણી ઉમેરીને પતલી કરી શકો છો। ફ્રેન્ડ્સ, આ ચટણીને તમે ફ્રીજમાં મૂકીને 1 વીક સુધી અને ફ્રીઝરમાં 1 થી 2 મહિના માટે સ્ટોર કરી શકો છો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।